પાંચમું ધોરણ, વિષય કોમ્પ્યુટર. આપણે પાઠ શરૂ કરીએ. ચોથો પાઠ. પાઠનું નામ છે વિન્ડોઝનો પરિચય. વિન્ડોઝ શું છે મિત્રો એ પેલા ખબર હોવી જોઈએ. વિન્ડોઝ છે એ ઓપરેટિંગ સિસ્ટમ છે. આપણે આગળના 3 ચેપ્ટર ના વિડીયો પણ બનાવેલા છે. જો તમે ન જોયા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે. એ લિંક ઉપરથી 1 થી 3 પાઠના પેલા વિડીયો જોઈ લ્યો, ત્યારબાદ આ ચોથો પાઠ છે એ વિડીયો જોજો. તો ચોથા પાઠમાં વાત કરીએ વિન્ડોઝનો પરિચય. માહિતી તૈયાર કરવા માટે કોમ્પ્યુટરને સૂચનાઓ એટલે કે પ્રોગ્રામ પ્રમાણે દાખલ કરેલા ડેટા પર પ્રોસેસ કરે છે. ડેટા અને માહિતી કોઈ પણ સ્વરૂપમાં હોઈ શકે. પત્ર સ્વરૂપે, આંકડા સ્વરૂપે, ધ્વનિ સ્વરૂપે તથા ચિત્ર સ્વરૂપે. કોઈ પણ ડેટાને પ્રોસેસ કરવા માટે કોમ્પ્યુટરને હાર્ડવેર અને સોફ્ટવેરની જરૂર પડે છે. તેમજ કોમ્પ્યુટરને ચલાવવા માટે એક સિસ્ટમની જરૂર પડે છે. તે સિસ્ટમને ઓપરેટિંગ સિસ્ટમ કહે છે. ઓપરેટિંગ સિસ્ટમ એટલે શું? તો કે કોમ્પ્યુટરને ચલાવવા માટે તેની જરૂર પડે છે તેને ઓપરેટિંગ સિસ્ટમ કહે. તો ચાલો આપણે પરિભાષામાં, કોમ્પ્યુટરની પરિભાષામાં થોડાક નવા શબ્દ સમજીએ. એમાં પેલું આવે છે હાર્ડવેર. કોમ્પ્યુટરના બધા જ સાધનો જેમ કે કીબોર્ડ, માઉસ, મોનિટર, સીપીયુ બોક્સમાં અંદરની સર્કિટ વગેરે જેને તમે જોઈ શકો, સ્પર્શી શકો તેને કહેવાય હાર્ડવેર. એવી જ રીતે સોફ્ટવેર એટલે શું? તો કે કોમ્પ્યુટરની અંદર સંગ્રહ કરાયેલા પ્રોગ્રામ અને માહિતીનો સોફ્ટવેર કહે છે. કોમ્પ્યુટરમાં વિવિધ કાર્ય કરવા માટે જે પ્રોગ્રામનો ઉપયોગ થાય છે તેને પણ સોફ્ટવેર કહે છે. ત્યારબાદ આવે છે ઓપરેટિંગ સિસ્ટમ. કોમ્પ્યુટરને ચલાવવા માટે ઉપયોગમાં લેવાતી પ્રોગ્રામની જે શ્રેણી છે તેને ઓપરેટિંગ સિસ્ટમ કહે છે. ગ્રાફિક્સ. કોમ્પ્યુટર દ્વારા તૈયાર કરાતા ચિત્રો તથા પ્રતીકોને ગ્રાફિક કહે છે. ચાલો આપણે ઓપરેટિંગ સિસ્ટમ વિશે વધારે શીખીએ. તો સૌથી પહેલા આ બધા છે એને કહેવાય હાર્ડવેર. શું કહેવાય? હાર્ડવેર. ત્યારબાદ આ બધા જે છે વર્ડ છે, આ વર્ડનું આઇકન છે, આ પાવર પોઈન્ટનું આઇકન છે, આ ક્રોમનું આઇકન છે, આ પીડીએફનું આઇકન છે, આ ઇન્ટરનેટ એક્સપ્લોરરનું આઇકન છે. આ બધા છે ને એને સોફ્ટવેર કહેવાય. જો કોમ્પ્યુટરની અંદર અને મોબાઈલની અંદર શું હોય છે? સોફ્ટવેર હોય છે. ત્યારબાદ મોબાઈલની અંદર જેટલી એપ્લિકેશન છે ને એ બધા સોફ્ટવેર કહેવાય. એપ્લિકેશન સોફ્ટવેર કહેવાય. જો આ તમને ફોટા આપ્યા એ બધું એપ્લિકેશન સોફ્ટવેર. એપ્લિકેશન સોફ્ટવેરની મદદથી આ ટાઈપના તમે વર્ક કરી શકો છો. ત્યારબાદ આવે છે ઓપરેટિંગ સિસ્ટમ. હવે આપણે જેની વાત કરીએ છીએ તે ઓપરેટિંગ સિસ્ટમ, વિન્ડો ઓપરેટિંગ. ઇનપુટ ડિવાઇસ પાસેથી ડેટા મેળવ્યા બાદ સીપીયુ તેને મેમરી યુનિટમાં મોકલે છે. માહિતી તૈયાર કરવા માટે સીપીયુ ડેટાને મેમરી યુનિટમાંથી મેળવીને પ્રોસેસ કરે છે. આ રીતે તૈયાર કરેલી માહિતીને પાછી ફરી મેમરી યુનિટમાં મોકલાય છે. મેમરી યુનિટમાંથી માહિતીને આઉટપુટ કે સ્ટોરેજ ડિવાઇસને મોકલવા માટે સીપીયુ જરૂરી. આપણે કોઈ પણ ડેટા નાખીએ એ ડેટા મેમરીમાં જાય, ત્યાંથી કંટ્રોલિંગ યુનિટમાંથી એરિથમેટિક એન્ડ લોજિક યુનિટમાં જાય. આમ સીપીયુ કોમ્પ્યુટરના સમગ્ર કાર્યનું નિયંત્રણ કરે છે. પરંતુ સીપીયુને કઈ રીતે ખબર પડે કે ક્યાં, કેવી રીતે અને શું કરવાનું છે? સીપીયુને તેના કાર્ય કરવા માટે મદદરૂપ થનારા વિશિષ્ટ પ્રોગ્રામ હોય છે. કોમ્પ્યુટરને ચલાવવા માટેની આવા પ્રોગ્રામની શ્રેણીને ઓપરેટિંગ સિસ્ટમ. તમે ઈચ્છો તે બધા જ કાર્યો કોમ્પ્યુટર ઓપરેટિંગ સિસ્ટમની મદદથી કરી શકે છે. ઓપરેટિંગ સિસ્ટમ કીબોર્ડ અને પ્રિન્ટર જેવા હાર્ડવેરનું નિયંત્રણ કરે છે. ઉદાહરણ તરીકે તમે કોઈ ડોક્યુમેન્ટ ટાઈપ કરો તો તેમાં સ્પેલિંગ ચકાસવા માટે કમાન્ડ પસંદ કરવા
તમે કીબોર્ડ અને માઉસનો ઉપયોગ કરો છો. હવે સીપીયુ ઓપરેટિંગ સિસ્ટમ ચલાવશે, જે કમાન્ડને સમજશે અને પછી સ્પેલિંગ ચકાસણી માટેના સોફ્ટવેરને કોમ્પ્યુટરની મેમરીમાં એટલે હાર્ડ ડિસ્કમાં શોધશે. જ્યારે આ સોફ્ટવેર મળશે ત્યારે ઓપરેટિંગ સિસ્ટમ તેને કોમ્પ્યુટરની મેમરીમાં મોકલશે. ત્યારબાદ સીપીયુ સોફ્ટવેર વાંચશે અને તમારા કોમ્પ્યુટરમાં સ્પેલિંગ ચકાસશે. આનો અર્થ એ થયો કે કોમ્પ્યુટરની મેમરીમાં ડેટાને સંગ્રહવાની તેમજ તેને પાછા મેળવવાની પ્રક્રિયાનું નિયંત્રણ ઓપરેટિંગ સિસ્ટમ. ટૂંકમાં ઓપરેટિંગ સિસ્ટમ કોમ્પ્યુટરનું સમગ્ર નિયંત્રણ તથા વ્યવસ્થાપનનું કાર્ય કરે છે. જો તમને વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ આપેલી છે, એપલની મેક ઓપરેટિંગ સિસ્ટમ છે, લિનક્સ ઓપરેટિંગ સિસ્ટમ છે, તો આ બધા એના સિમ્બોલ છે. હવે વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમની વાત કરીએ. મોટા ભાગના કોમ્પ્યુટર માઇક્રોસોફ્ટ વિન્ડો નામની ઓપરેટિંગ સિસ્ટમ પર ચાલે છે, જે વિન્ડોના નામથી પ્રખ્યાત છે. વિન્ડો એ ગ્રાફિક ઇન્ટરફેસવાળી સહેલાથી ઉપયોગ કરી શકાય તેવી ઓપરેટિંગ સિસ્ટમ છે. ગ્રાફિક ઇન્ટરફેસનો અર્થ એ કે કોમ્પ્યુટરનો ઉપયોગ કરવા માટે તમારે કમાન્ડ યાદ રાખવા પડતા નથી. કોઈ ચોક્કસ કાર્ય કરવા માટે તમે સ્ક્રીન પર યોગ્ય કમાન્ડ કે ટૂલ્સ કે સંબંધિત ચિત્રને માત્ર માઉસ ક્લિક દ્વારા પસંદ કરી શકો છો. વિન્ડોઝ ઓપરેટિંગ સિસ્ટમ આટલી લોકપ્રિય કેમ છે? તો ચાલો તેના લક્ષણો જોઈએ. વિન્ડોમાં દરેક પ્રોગ્રામ સ્ક્રીન પર વિન્ડો અલગ ખુલે છે. તેનું એકસાથે ઘણા પ્રોગ્રામમાં કામ કરી શકે છે. વિન્ડોમાં કામ કરવા માટે તમારે વિવિધ કમાન્ડ યાદ રાખવા પડતા નથી. તમારે વિન્ડો પરના સંબંધિત ચિત્ર, આઇકન અથવા તો કમાન્ડ ટૂલ્સ પર માત્ર ક્લિક કરવાનું હોય છે. વારંવાર ઉપયોગમાં લેવાતા ટૂલ્સ કે વિન્ડો પર આઇકનના રૂપમાં હોય છે. સેવ કર્યા વિનાનો ડેટા ભૂસાઈ જવાનો ભય રહેતો નથી. જો તમે ડોક્યુમેન્ટ સેવ કરો છો તો જ ઓપરેટિંગ સિસ્ટમમાં એકવાર સેવ થઈ ગયા પછી જો તમે તેમાં ફેરફાર કરો તો સેવ કરી શકો. કોમ્પ્યુટર પૂછશે કે તમે ડોક્યુમેન્ટમાં કરેલા ફેરફારો સેવ કરવા ઈચ્છો છો. જો તમે યસ બટન ઉપર ક્લિક કરશો તો કોમ્પ્યુટર ડોક્યુમેન્ટ સેવ કરશે, પછી વિન્ડો બંધ કરશે. જો તમે નો બટન ઉપર ક્લિક કરશો તો ડોક્યુમેન્ટ અથવા તેમાં કરેલા ફેરફારો સેવ નહીં થાય. તો આ વિન્ડોઝ ઓપરેટિંગ છે. જુઓ, આ સ્ટાર વિન્ડો 8 છે, આ વિન્ડો 10 છે. ત્યારબાદ આવે છે વિન્ડોમાં માઉસનો ઉપયોગ. વિન્ડોઝ જેવી ઓપરેટિંગ સિસ્ટમ માટે માઉસ એ ખૂબ જ મહત્વનું ઇનપુટ ડિવાઇસ છે. જ્યારે તમે માઉસ દબાવો ત્યારે તમે ક્લિક અવાજ સાંભળી શકો છો. આથી આપણે આગળ વધીએ તે પહેલા માઉસની ક્રિયાઓ સંબંધિત પરિભાષાથી પરિચિત થઈએ. એમાં પેલું છે પોઇન્ટિંગ. આઇકન કે ટૂલ પર માઉસ પોઇન્ટર મૂકવું. ક્લિકિંગ એટલે માઉસ બટન દબાવીને છોડી દેવું. લેફ્ટ ક્લિક એટલે માઉસનું ડાબું બટન ક્લિક કરવું. સામાન્ય રીતે ક્લિક એટલે લેફ્ટ ક્લિક, કારણ કે ડાબું માઉસ બટન છે એ વારંવાર વપરાય છે. ત્યારબાદ આવે છે રાઈટ ક્લિક, માઉસનું જમણું બટન ક્લિક કરવું. ડબલ ક્લિક એટલે માઉસ બટનને 2 વાર ઝડપથી દબાવવું. ડ્રેગ એટલે માઉસ બટન દબાવેલું જ રાખીને બટનને છોડ્યા વિના માઉસને સરકાવવું, પછી માઉસ બટનને છોડી દેવું, તેને ડ્રેગ કહે છે. માઉસ પેડ પર જ્યારે તમે માઉસ સરકાવો ત્યારે ડેસ્કટોપ પર તમને એક નાનકડો એરો સરકતો દેખાશે. તે ડેસ્કટોપ ઉપર માઉસની જગ્યા દર્શાવે છે. આથી આ એરો છે એ પોઇન્ટર કે માઉસ પોઇન્ટર તરીકે પણ ઓળખાય છે. માઉસ પેડ ઉપર તમે માઉસને સરકાવો તે પ્રમાણે ડેસ્કટોપ ઉપર માઉસ પોઇન્ટર પણ ખસશે. વિન્ડોની શરૂઆત કરી તો જ્યારે તમે કોમ્પ્યુટર ચાલુ કરો ત્યારે વિન્ડોઝ એની મેળે શરૂ થાય છે અને તમને વિન્ડોઝની મુખ્ય સ્ક્રીન જોવા મળશે. આ સ્ક્રીનને ડેસ્કટોપ કહે.
આખી સ્ક્રીન છે, આખી સ્ક્રીન એને શું કહેવાય? ડેસ્કટોપ. ડેસ્કટોપની ઉપર આવા નાના નાના આ જે આવેલા છે ચિત્ર, આ ચિત્રને શું કહેવાય? આઇકન કહેવાય. આ છે એ સ્ટાર્ટ બટન છે. આ જે પટ્ટી છે એ ટાસ્ક બાર છે. આ છે એ સમય અને તારીખ બધે નોટિફિકેશન એરિયા છે. ડેસ્કટોપ પર દેખાતા નાનકડા ચિત્રને આઇકન કહે છે. વિન્ડોમાં દરેક પ્રોગ્રામ માટે આઇકન હોય છે. જો કે તમારા કોમ્પ્યુટરના સેટઅપ પ્રમાણે ચિત્રમાં દર્શાવે છે તેના કરતાં ડેસ્કટોપ જરા અલગ પણ હોઈ શકે છે. ડેસ્કટોપની નીચે દેખાતી આડી પટ્ટીને ટાસ્ક બાર કહે છે. ટાસ્ક બારની જમણી બાજુએ તમે તારીખ અને સમય જોઈ શકશો. ટાસ્ક બારની ડાબી બાજુએ તમે સ્ટાર્ટ બટન જોઈ શકશો. સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરશો તમને સ્ટાર્ટ મેનુ ખુલશે. મેનુ વિન્ડોમાં પ્રોગ્રામમાં કામ કરવા માટે મદદરૂપ થતા ટૂલ્સ કે કમાન્ડ યાદી મેનુ. એમાં આવે છે ટાસ્ક બાર. જુઓ તમને ટાસ્ક બારનું ચિત્ર આપેલું છે. તમે જાણો છો તેમ ટાસ્ક બાર અને સ્ક્રીનની નીચે આવેલા આડો લાંબો બાર છે. તેને મુખ્ય 3 વિભાગ છે: સ્ટાર્ટ બટન, વચ્ચેનો વિભાગ અને નોટિફિકેશન. પેલું છે સ્ટાર્ટ બટન. જ્યાં તમે સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરશો ત્યારે તમને સ્ટાર્ટ મેનુ જોવા મળશે. વચ્ચેનો ભાગ જે તમે ખોલેલા બધા જ પ્રોગ્રામ છે ફોલ્ડર, ફાઇલ અને ફોલ્ડર દર્શાવે છે. જ્યારે તમે પ્રોગ્રામ હોય, ફોલ્ડર હોય કે ફાઇલ હોય તે ખોલો છો ત્યારે વિન્ડો ટાસ્ક બાર પર તેનું આઇકન બટન દર્શાવે છે. આ ચિત્રમાં 5 પ્રોગ્રામ ખુલેલા છે અને દરેકનું આઇકન બટન ટાસ્ક બાર ઉપર દેખાય છે. એક્ટિવ વિન્ડોનું આઇકન બટન હાલ તમે જે વિન્ડોમાં કામ કરી રહ્યા છો તે હાઇલાઇટ થઈ. બીજી વિન્ડો ખોલવા માટે ટાસ્ક બાર પરના તેના આઇકન ઉપર ક્લિક કરવાનું રહે. વિન્ડોના ટાઇટલ બાર પર જ્યારે તમે મિનિમાઇઝ બટન ઉપર ક્લિક કરો ત્યારે તે ડેસ્કટોપ ઉપરથી અદૃશ્ય થઈ જાય અને ટાસ્ક બાર પર તેનું આઇકન બટન તમે જોઈ શકશો. વિન્ડો ફરી જોવા માટે ટાસ્ક બાર પરના તેના આઇકન બટન ઉપર ફક્ત ક્લિક કરવાનું. ટાસ્ક બાર બટન જ્યારે તમે માઉસ પોઇન્ટર લઈ જાઓ ત્યારે તે વિન્ડોની નાનકડી આવૃત્તિ તમે જોઈ શકશો. તો આ હતું ટાસ્ક બાર. ત્યારબાદ ત્રીજું આવે છે નોટિફિકેશન એરિયા. આ વિસ્તારમાં ઘડિયાળ, તારીખ આવેલા હોય છે. તદુપરાંત પણ કેટલાક આઇકન હોય છે. ઉદાહરણ તરીકે તે વોલ્યુમ એટલે કે અવાજ અથવા તો બેટરીનું સ્તર કેટલું છે તે દર્શાવે છે. જ્યારે તમે આઇકન ઉપર માઉસ પોઇન્ટર મૂકો ત્યારે સ્ક્રીન ટીપ તમને એક આઇકનનું નામ અને તેની સ્થિતિ દર્શાવે છે. ઉદાહરણ તરીકે અહીંયા સિમ્બોલ છે. આ સિમ્બોલ શેનો છે એ જોવું હોય તો 2 મિનિટ માટે માઉસનો એરો મૂકશો તો તે તમારા કોમ્પ્યુટરના અવાજનું સ્તર દર્શાવશે. અથવા જો તમે બેટરીના સિમ્બોલ ઉપર ક્લિક રાખશો તો કોમ્પ્યુટરની બેટરીનું સ્તર દર્શાવશે. ત્યારબાદ આવે છે સ્ટાર્ટ મેનુ. સ્ટાર્ટ મેનુ છે નીચેની બાબતો હોય છે: પ્રોગ્રામને શરૂ કરવા, વારંવાર વપરાતા ફોલ્ડરને ખોલવા, ફાઇલ ફોલ્ડર પ્રોગ્રામ શોધવા, કોમ્પ્યુટરના સેટિંગ કરવા, વિન્ડો અંગે મદદ મેળવવા, કોમ્પ્યુટરને બંધ કરવા. જ્યારે તમે ટાસ્ક બાર ઉપર સ્ટાર્ટ બટન ઉપર ક્લિક કરશો ત્યારે તમને સ્ટાર્ટ મેનુ જોવા મળશે. આવી રીતે જોઈ લો. સ્ટાર્ટ મેનુ 3 ભાગમાં વહેંચાયેલું છે: લેફ્ટ પેન એટલે કે ડાબી તકતી, સર્ચ બોક્સ અને રાઈટ પેન. ડાબી તકતી એટલે કે ડાબી બાજુ તે તમારા કોમ્પ્યુટર પરના પ્રોગ્રામની ટૂંકી યાદી દર્શાવે છે. જોકે તમારા કોમ્પ્યુટરના સેટઅપ મુજબ આ પેનલ અલગ અલગ કોમ્પ્યુટરમાં અલગ પણ હોઈ શકે. જ્યારે તમે પ્રોગ્રામના નામ ઉપર ક્લિક કરો ત્યારે તે પ્રોગ્રામ ખુલે અને સ્ટાર્ટ મેનુ બંધ થઈ જશે. આ યાદીમાં પ્રોગ્રામનું નામ ન હોય તો ઓલ પ્રોગ્રામ ઉપર ક્લિક કરી તમે એક સબ મેનુ મળશે જે તમારા કોમ્પ્યુટરમાં બધા જ પ્રોગ્રામની યાદી દર્શાવે છે. ત્યારબાદ આવે છે સર્ચ બોક્સ. કોઈ પ્રોગ્રામ કે ફાઇલનું નામ ટાઈપ કરી તેને શોધવા માટેની તે સુવિધા આપે છે. અને છેલ્લે આવે છે રાઈટ પેન એટલે કે જમણી તકતી. સામાન્ય રીતે
ઉપયોગમાં લેવાતા ફાઇલ અને ફોલ્ડરની યાદી તે દર્શાવે છે. કોમ્પ્યુટરને બંધ કરવા માટે શટડાઉન બટન આપેલું હોય છે. તો જો ફરીથી આપણે સ્ટાર્ટ મેનુ, ડાબી તકતી, આ જમણી તકતી, આ સર્ચ બોક્સ અને આ શટડાઉન બટન, આ બધી જ વસ્તુ છે એ ક્યાં આવેલી છે? સ્ટાર્ટ બટનમાં. સ્ટાર્ટ મેનુના 3 વિભાગો, ડાબી પેન, જમણી પેન અને સર્ચ બોક્સ. તો મિત્રો અહીં આપણું આ ચોથું ચેપ્ટર છે એ પૂરું થઈ. થેન્ક યુ.